વરસાદની સિઝનમાં સૌથી વધારે આપણને શું ખાવાનું મન થાય છે? તો એક તો છે ભજીયા સાથે ચા અથવા તો ધાબા સ્ટાઇલનું તીખું ખાવાનું. તો આજે આ વિડીયોમાં તમારી સાથે હું શેર કરીશ ધાબા સ્ટાઇલ ટ્રેડિશનલ થાળી રેસિપી. પણ એ પહેલાં હું તમને બતાવીશ કે અહીંયા અત્યારે કેટલો વરસાદ પડે છે. આઈ નો કે ઇન્ડિયામાં પણ અત્યારે બધી જગ્યાએ બહુ જ વરસાદ પડે છે અને આવી સિઝનમાં જો આપણી પાસે ધાબાનું ખાવાનું તીખું હોય તો મજા જ કંઈક ઓર આવે. તો આ વિડીયોમાં તમારી સાથે હું શેર કરીશ સેવ ટામેટાનું શાક, ભાખરી, લસણની ચટણી અને છાશ. તો જો તમારી પાસે સેવ તૈયાર છે તો આ શાકને બનતા જરાય વાર લાગતી નથી, પણ મારી પાસે સેવ તૈયાર નથી એટલે સેવ પણ મેં બનાવી છે. તો એ રેસિપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો આઈ હોપ આજનો વિડીયો તમને પસંદ આવે છે. જો થોડો પણ પસંદ આવે છે તો એને લાઈક શેર કરવાનું ના ભૂલતા. હજુ સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ એ પણ કરી લેજો. તો ચાલુ કરીએ રેસિપીથી, પણ એ પહેલાં હું તમને બતાવું કે અહીંયા અત્યારે કેટલો વરસાદ પડે છે. સો આ વરસાદ ગઈકાલથી ચાલુ છે અને બંધ થવાના પણ કોઈ ચાન્સીસ લાગતા નથી અત્યારે. સો સૌથી પહેલાં આપણે બનાવીશું સેવ. તો એના માટે મેં અહીંયા લીધો છે 1 કપ ચણાનો લોટ. એને પહેલાં હું આવી રીતે ચાળણીથી ચાળી લઈશ જેથી કરીને અંદર કોઈ લમ્સ ના રહી જાય. એ પછી એની અંદર એડ કરીશ થોડી હળદર, હિંગ અને થોડું લાલ મરચું. એ પછી હવે એની અંદર એડ કરીશ હું મીઠું સ્વાદ અનુસાર અને થોડોક જ ચપટી ખાવાનો સોડા, થોડોક જ નાખવાનો, વધારે નહીં. અને એ પછી અહીંયા મારી પાસે ગરમ તેલ છે, બહુ ગરમ નથી, 2 ટેબલ સ્પૂન જેટલું મેં લીધું છે. એને હું અહીંયા ચણાના લોટમાં એડ કરીને પ્રોપરલી બધું પહેલાં મિક્સ કરી દઈશ. અને લોટ બાંધવા માટે પણ હું ગરમ પાણીનો યુઝ કરું છું અહીંયા. તો અગેન એટલું બધું ગરમ નથી પણ હુંફાળું ગરમ છે અને એનાથી કઠણ લોટ બાંધી દેવાનો. એ લોટ બાંધ્યા પછી હું એને 10થી 15 મિનિટ ઢાંકીને રહેવા દઈશ. અને એ પછી અહીંયા મારી પાસે સંચો છે સેવ પાડવાનો. એની અંદર પ્રોપરલી બધી જગ્યાએ તેલ લગાવી દઈશ જેથી કરીને લોટ અંદર ક્યાંય ચોંટે નહીં અને પ્રોપરલી આપણી સેવ પડે. તેલ એક વખત પ્રોપરલી ગરમ થઈ જશે એટલે એની અંદર હવે હું સેવ પાડી લઈશ. જ્યારે પણ તમે આવી રીતે સેવ પાડો ત્યારે ઓલવેઝ મેક શ્યોર કે તમે કમ્ફર્ટેબલ હોય તો જ તમે કરજો આવી રીતે, કારણ કે જો સંચો હાથમાંથી છટકે તો એ સીધો તેલમાં જાય અને તેલ બધું આપણા ઉપર સ્પ્લેશ થાય. આ એકચ્યુઅલી મારી લાઈફમાં હું ફર્સ્ટ ટાઈમ આવી રીતે હું તળતી હતી, કારણ કે જ્યાં સુધી મારા મમ્મી હતા ત્યાં સુધી કોઈ દિવસ મને આવી રીતે કશું તળવા નથી દીધું એમણે. મેરેજ થયા પછી ઓલવેઝ મને પાર્સલ કરીને કંઈ બી આવી તળવાની કોઈ નાસ્તા જે હોય એ મને કરીને મોકલતા હતા. પણ મમ્મી મારા છે નહીં હવે એટલે, અને આ શાક મને ખાવાનું બહુ જ મન થયું હતું એટલા માટે મેં સેવ પાડવાની હિંમત કરી. પણ સરસ થઈ હતી. પણ અગેન હું એટલું જ કહીશ કે જો તમે બહારથી તૈયાર તમને સેવ મળે છે તો એ પ્રિફર વધારે કરજો. જો તમે પણ મારા જેવા નવા છો તેલમાં આવી રીતે તળવા માટે, સ્પેશિયલી જે આ સેવને એ બધું સીધું આપણે જે અંદર તળતા હોય, તો આઈ વુડ પ્રિફર કે તમે પહેલાં બહારથી, અત્યારે તો માર્કેટમાં બધું અવેલેબલ હોય છે તો ત્યાંથી લઈ લેશો તો પણ આ શાક સરસ તૈયાર થશે તમારું. તો અહીંયા મારી પાસે છે 4 મીડિયમ સાઇઝના ટામેટા. એને હું કાપી લઈશ. તો જ્યારે પણ ટામેટા તમે કાપો ત્યારે એને થોડા મોટા પીસીસમાં કાપવાના જેથી કરીને જ્યારે આપણે શાક બનાવીએ અને ટામેટા ચડી જાય તો સાવ ગળી નહીં જાય. જો તમે બહુ નાના કાપશો તો એ ગળી જશે અને અંદર ટામેટાના પીસ દેખાવાના બદલે એ સાવ મોશી થઈ જશે અંદર. તો એટલે એના પીસ છે એ થોડા મોટા રાખવાના. હવે એને હું એક સાઈડમાં રાખીશ અને હવે આપણે તૈયાર કરીશું લસણની ચટણી. તો લસણની ચટણી માટે અહીંયા મેં લસણ કાપી અને આ ખલમાં લીધું છે. એની અંદર એડ કરીશ હવે થોડું મરચું અને મીઠું. એ પછી એને પ્રોપરલી હું ખાંડી નાખીશ. તમે આ ચટણી બ્લેન્ડરમાં પણ બનાવી શકો છો, પણ ટ્રેડિશનલી આવી રીતે બનાવીએ તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને આમેય આપણે અત્યારે જે આ ધાબા સ્ટાઇલનું ખાવાનું બનાવીએ છીએ તેમાં તો આવી રીતે જ હોય ટ્રેડિશનલ રીતે. તો બસ આવી રીતે પ્રોપરલી હું એને ખાંડી લઈશ અને એ પછી અંદર હવે એની અંદર હુંફાળું ગરમ તેલ એડ કરીશ. તેલ ગરમ તમારું હશે તો જે લસણનો થોડો કાચો ટેસ્ટ આવે છે ને એ નહીં આવે. એટલે અહીંયા એના માટે થઈને હું ગરમ તેલ યુઝ કરું છું. બસ પ્રોપરલી બધું મિક્સ કરી અને આપણી લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે.
અને હવે હું તૈયાર કરીશ ભાખરીનો લોટ. તો બજારમાં આવી રીતે તૈયાર ભાખરીના લોટ મળે જ છે, પણ ઇનકેસ તમને જો ના મળે તો તમે અડધો ઘઉંનો લોટ અને અડધો સોજી એવી રીતે બંને સેમ પ્રપોર્શનમાં લઈ મિક્સ કરી અને એને પણ તમે એઝ આ ભાખરીના લોટ તરીકે યુઝ કરી શકો. એની અંદર એડ કરીશ થોડું મીઠું અને તેલ. અગેન આ તેલ જે પણ હું લઉં છું એ પણ હુંફાળું તેલ છે, અને ભાખરીમાં થોડું તેલ વધારે પડતું હોય છે કારણ કે આ બિસ્કિટ ટાઈપ ભાખરી તૈયાર થશે એટલે થોડી કડક હશે. તો બસ તેલ એડ કર્યા પછી એને પ્રોપરલી હું પહેલાં બધું મિક્સ કરી લઈશ. અને આ લોટ બાંધવા માટે પણ હું હુંફાળું ગરમ પાણી જ યુઝ કરું છું. તો ગરમ પાણીથી આ લોટને કઠણ લોટ બાંધવાનો છે. જે રોટલીનો આપણે નરમ લોટ હોય છે એવો નહીં થયા, કઠણ હોય છે. તો થોડું પાણી એડ કરી અને એનો કઠણ લોટ બાંધી લેવાનો પહેલાં. સો અહીંયા તમે જોઈ શકો છો કે લોટ ખાસો કઠણ બંધાયો છે અને હવે એને વણી લઈશ. તો વણતી વખતે પણ એવું થશે કે આજુબાજુની એની કિનારી છે એ તૂટી જશે કારણ કે આપણો લોટ કઠણ છે. પણ એનો પણ વાંધો નહીં, એક વખત પ્રોપરલી વણાઈ જાય પછી એને હાથની મદદથી તમે પ્રોપરલી દબાવી દેશો તો બધી તમારી કિનારી બંધ થઈ જશે અને એનો શેપ પણ પ્રોપરલી આવી જશે. અને એ પછી હવે હું એને શેકી લઈશ. તો આ ભાખરી તમે બે રીતે કરી શકો છો. એક તો છે કે જે આપણે રોટલી જેમ ફુલાવીએ એવી રીતે ફુલાવીને પણ તમે કરી શકો, અને જો એવી રીતે ના કરવી હોય તો કપડાની મદદથી તમે દબાવીને પણ એને શેકી શકો. તો અહીંયા હું જેમ આપણે રોટલી શેકીએ એવી રીતે ભાખરી તૈયાર કરી લઈશ. આ ભાખરી તમે એમને એમ ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે, અને રાત્રે બનાવી બીજે દિવસે ચા સાથે ખાઓ તો પણ એ કડક રહે છે. આ ભાખરી એકચ્યુઅલી મારા ઘરમાં કોઈને પસંદ નથી કારણ કે જેમ રોટલી અથવા પરાઠા સાથે શાક પ્રોપરલી સ્કૂપ થાય એવું આ ભાખરીમાં નથી થતું કારણ કે આ બિસ્કિટ ટાઈપ ભાખરી કડક હોય છે. પણ મને આ ભાખરી બહુ જ પસંદ છે એટલે જ્યારે પણ મન થાય ત્યારે હું બનાવી લઉં છું. અને એક વખત ભાખરી થઈ જાય પછી એના ઉપર આપણે ઘી લગાવી દઈશું. તો અહીંયા આપણી ભાખરી અને લસણની ચટણી તો તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બનાવીશું શાક. તો એના માટે પેનમાં મેં અહીંયા લીધું છે થોડું તેલ. તેલ ગરમ થઈ જશે એટલે એની અંદર એડ કરીશું રાઈ, થોડું જીરું અને હિંગ. એ પછી અહીંયા એડ કરીશું લસણ. તો આ શાકમાં લસણ થોડુંક વધારે પડતું જ હોય છે અને એને આપણે થોડી સેકન્ડ માટે સંતળાવા દઈશું, વધારે નહીં કારણ કે બહુ જલ્દી બળી જશે. અને એ પછી અહીંયા હું એડ કરું છું ડુંગળી પણ મેં ઝીણી સમારેલી છે. એને આપણે સંતળાવા દઈશું અને જ્યાં સુધી એ સંતળાય ત્યાં સુધી એનો મસાલો તૈયાર કરીશું. તો અહીંયા એક બોલમાં મેં લીધું છે થોડુંક મરચું તમારા ઉપર છે, તમને જે રીતનું તીખું જોઈતું હોય એ રીતે. પછી એડ કરીશ એની અંદર હળદર, ધાણા જીરું અને થોડોક જ ગરમ મસાલો, વધારે નહીં. આ બધા મસાલા તમે સીધા શાકમાં પણ એડ કરી શકો છો, પણ એવી રીતે કરીએ તો બળી જવાના ચાન્સીસ વધારે હોય છે. એટલે એની અંદર હવે અહીંયા મસાલામાં હું પાણી એડ કરીશ. પાણી એડ કર્યા પછી હવે આ મસાલો છે એ ડુંગળીમાં એડ કરી દઈશ અને એને 5 મિનિટ સુધી આપણે થવા દઈશું, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. એક વખત તેલ છૂટું પડે પછી એની અંદર આપણે ટામેટાં એડ કરીશું. ટામેટાં એડ કર્યા પછી હવે એની અંદર હું પાણી એડ કરીશ. ટામેટાને આમેય ચડતા વાર નથી લાગતી એટલે 5 મિનિટની અંદર તો ટામેટાં ચડી જશે. અને જ્યારે તમે આ શાક સર્વ કરવાના હોય ત્યારે જ એની અંદર તમે સેવ એડ કરજો કારણ કે ચણાના લોટની બનેલી છે એટલે પાણી બહુ જલ્દી એમાં શોષાઈ જશે અને શાક બહુ ઘટ થઈ જશે. તો જ્યારે પણ તમે આ સર્વ કરવાના હોય ત્યારે જ એની અંદર સેવ એડ કરજો. સેવ આપણી મોટી છે એટલે થોડીક હું હાથથી એને કટ કરી લઈશ અને એ પછી એની શાકમાં એડ કરી અને 5 મિનિટ સુધી રહેવા દઈશું, એકદમ ધીમા તાપે, વધારે નહીં. અને ગ્રેવીની કન્સિસ્ટન્સી તમારા ઉપર છે, તમને જો વધારે થોડું પતલું જોઈતું હોય તો પાણી થોડું વધારે એડ કરી દેવાનું. અને દેટ્સ ઇટ, આપણું શાક અહીંયા તૈયાર છે અને ઉપર હું કોથમીર ભભરાવી દઈશ. અને આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો કારણ કે જો તમે બહારથી લાવેલી સેવથી આ શાક બનાવો છો તો આ શાકને હાર્ડલી 5 થી 7 મિનિટ થાય છે બનતા, પણ બહુ જ ટેસ્ટી આ શાક તૈયાર થાય છે. સો અહીંયા તૈયાર છે લસણની ચટણી, સેવ ટામેટાનું શાક, ભાખરી અને છાશ. આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને ધાબા સ્ટાઇલનું ખાવાનું ઘરે એન્જોય કરજો. આઈ હોપ આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે.
થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. હું બહુ જલ્દી તમને એક બીજા વિડીયો સાથે મળીશ. ત્યાં સુધી આવજો.